હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજની મારી રેસીપી છે સાબુદાણા બટાકાની ચકરી. તમે એને સાબુદાણા બટાકાની વેફર્સ પણ કહી શકો છો. તો એ બનાવવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં મોટા જે સાબુદાણા આવે છે એ સાબુદાણા 1 કિલો અહીંયા મેં સાબુદાણા લીધેલા છે અને તેની સામે 2 કિલો અહીંયા મેં બટાકા લીધેલા છે. બટાકાનું પ્રમાણ છે એ તમે વધતું ઘટતું કરી શકો છો, પણ જો બટાકા વધારે હશે તો ખાવામાં એ ક્રિસ્પી અને સારી લાગશે. તો સૌથી પહેલાં સાબુદાણાની ચકરી બનાવવા માટે આપણે સાબુદાણા છે ને ઓવરનાઇટ પલાળવા પડશે. તો સાબુદાણાને આપણે આ રીતે સારી રીતે વોશ કરી અને પછી પલાળી દઈશું. આ રીતે બધા જ સાબુદાણા સરસ પાણીમાં ડૂબી જાય એ રીતે હાથની મદદથી થોડું એને આ રીતે પ્રેસ કરી અને આપણે બધા સાબુદાણાને સારી રીતે ધોઈ દઈશું. સાબુદાણા સરસ ધોવાઈ જાય ત્યારબાદ એમાં રહેલું પાણી બધું જ કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આ સાબુદાણામાંથી પાણી બિલકુલ નીકળી ગયું છે. હવે આપણે એને ઓવરનાઇટ પલાળવા માટે મૂકી દઈશું. અહીંયા મેં એક તપેલી ભરીને પાણી લીધેલું છે. સાબુદાણા પલાળતી વખતે હંમેશા જેટલું બી સાબુદાણાનું માપ હોય એનાથી આપણી જે આંગળીનું આટલો ભાગ હોય એટલું પાણીથી સાબુદાણાથી વધારે પાણી આપણું આટલો ભાગ રહે એ રીતે આપણે એમાં પાણી એડ કરવાનું રહેશે. અત્યારે તમે જોઈ શકો છો કે બધા સાબુદાણા છે એ સારી રીતે પાણીની અંદર ડૂબી ગયા છે. હવે આપણે એને ઓવરનાઇટ ઢાંકીને પલળવા દઈશું. આ રીતે આપણે એને ઢાંકીને મૂકી દઈશું. સવારે આપણે એને આગળની જે પ્રોસેસ છે આપણે કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે રાત્રે ઓવરનાઇટ પલાળેલા સાબુદાણા હતા એ આ રીતે પલળીને એકદમ સરસ મેશ થઈ જાય છે. આ રીતે બધા જ સાબુદાણા સરસ પલળી અને એકદમ છૂટા તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ એની સામે આપણે 2 કિલો બટાકા લેવાના છે. અહીંયા મેં 1 કિલો સાબુદાણા હતા એ ઓવરનાઇટ પલાળેલા હતા, એની સામે 2 કિલો બટાકા લીધેલા છે. બટાકાનું માપ છે તમે વધતું ઘટતું લઈ શકો છો, પણ બટાકા વધારે હશે તો સારા લાગશે. ત્યારબાદ જોઈશે આપણે મીઠું, આખું જીરું અને મરચી. અહીંયા મરચી છે આપણે મરચીની એકદમ પ્યુરી જ બનાવવાની છે, જેથી કરીને આપણે જ્યારે એને મશીનમાંથી કાઢીએ તો એ વચ્ચે ન ફસાઈ જાય. અને સાબુદાણા અને બટાકા બાફવા માટે પાણી જોઈશે. તો આપણે બટાકાને સૌપ્રથમ કટ કરી આ રીતે અને આપણે એને બાફવા મૂકી દઈશું. આ રીતે આપણે બધા બટાકા છે એને કટ કરી અને કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. એમાં આપણે બાફતી વખતે અત્યારે હું 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરું છું. ત્યારબાદ આપણે ઉપરથી પછી જે રીતે જોઈશે એ રીતે ટેસ્ટ કરીને મીઠું નાખીશું. અને બાફવા માટે અત્યારે હું અહીંયા 2 ગ્લાસ પાણી એડ કરું છું. હવે આપણે કુકરનું ઢાંકણ છે એ બંધ કરી અને એને બાફવા માટે મૂકી દઈશું. આપણે સૌથી પહેલાં બટાકા જ્યારે બાફવા મૂકશે ત્યારે જે ગેસની ફ્લેમ છે એ ફાસ્ટ જ રાખીશું. પછી એક વિસલ આવી જાય ત્યારબાદ આપણે સ્લો ફ્લેમ પર આપણે એને થોડી વાર માટે બફાવા દઈશું. એટલી વારમાં જ્યાં સુધી આપણા બટાકા બફાય છે ત્યાં સુધી આપણે મરચાંની પ્યુરી તૈયાર કરી લઈએ. આ રીતે છે આપણે મરચાં છે અને હવે થોડું પાણી એડ કરી અને આપણે એને એકદમ ઝીણી એની પેસ્ટ બનાવી લેશે, જેથી કરીને જ્યારે આપણે મશીનથી આપણે જ્યારે ચકલી પાડતા હોય તો એ જાળીમાં મરચી ફસાઈ ન જાય. એના માટે થોડું પાણી એડ કરી અને આપણે એને પીસી લઈશું. તો આપણે આ મરચી છે આ રીતે થોડું પાણી નાખી અને આવી રીતે સરસ એકદમ ઝીણી છે એ ક્રશ કરી લીધી છે. અને એક બાજુ આપણા બટાકા છે એ સરસ બફાઈ રહ્યા છે. હવે એમાં ફૂલ ફ્લેમ પર છે. અત્યારે એક વિસલ આવશે એટલે હું ફ્લેમ છે એને થોડી સ્લો કરી દઈશ અને સ્લો ફ્લેમ પર આપણે એને 10 થી 12 મિનિટ જેવું થવા દઈશું.
અને જો અત્યારે મેં 2 કિલો બટાકા લીધેલા છે તો 1-2 ઇંચમાં બધા બટાકા છે આપણે આવી ગયા છે, પણ જો વધારે હોય તો તમારે 2 કુકર ભરીને બાફવાના રહેશે. તો હવે આપણે બટાકા જ્યાં સુધી બફાય ત્યાં સુધી વેઇટ કરીએ. તો મિત્રો હવે આપણે છે સાબુદાણા ઉકળવા માટે મૂકીએ. સૌથી પહેલાં ગેસની ફ્લેમ ઓન કરી એના પર એક મોટું આપણા જે બટાકા અને સાબુદાણા બંનેનું મિશ્રણ આવી જાય એ માપનું આપણે એક તપેલું લેવાનું છે. એની અંદર અત્યારે હું અંદાજિત 3 ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. એની અંદર આપણે અત્યારે બટાકામાં આપણે બાફવામાં એડ કરેલું છે મીઠું, એટલે સાબુદાણાના ભાગનું હું 2 ટેબલ સ્પૂન મીઠું એડ કરી રહી છું અને 1 ટેબલ સ્પૂન જીરું એડ કરું છું. અને આપણે જે આ રીતે મરચાંની પ્યુરી બનાવીને તૈયાર કરેલી હતી એ અત્યારે હું અંદાજિત એડ કરું છું. અત્યારે હું 4 થી 5 ટેબલ સ્પૂન એડ કરું છું. હવે આપણે આ જે આપણું પાણી છે એને સારી રીતે ઉકળવા દઈશું. આ પાણી આપણું ઉકળી જાય ત્યારબાદ આપણે એમાં જે પલાળેલા સાબુદાણા છે એ બાફવા માટે એડ કરીશું. હવે મિત્રો જોઈ શકો છો કે આપણું જે પાણી હતું એ સરસ ઉકળી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ છે સ્લો કરી દઈશું અને એની અંદર જે આપણે પલાળેલા સાબુદાણા છે એ બધા એડ કરી દઈશું. સાબુદાણાની ચકલી બનાવવા માટે ખાસ જે સાબુદાણા છે એ સરસ રીતે પલળેલા હોવા જોઈએ. હવે આ રીતે બધા સાબુદાણા એડ કરી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. અત્યારે તમે સાબુદાણાનું ટેક્સચર છે એ જોઈ શકો છો કે એકદમ સફેદ છે. જેમ જેમ આપણા સાબુદાણા ઉકળી જશે, એકદમ બફાઈ જશે એટલે એકદમ એ પાણી જેવા મોતી જેવા બની જશે. આ રીતે હવે જો આપણે આમાં આપણને પાછળથી જરૂર લાગે તો આપણે થોડું પાણી એડ કરી બફાવવા માટે અને કન્ટિન્યુ આ જે સાબુદાણા છે એને ચલાવતા રહેવાનું છે, નહીં તો તળિયે બેસી જશે. આ રીતે કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું અને સાબુદાણાને સરસ ઉકાળી લઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જે સાબુદાણા ઉકળવા માટે મૂકેલા ત્યારે એકદમ બધા સફેદ હતા. અત્યારે તમે જોઈ શકો છો અડધા સાબુદાણા છે એ આ રીતે પાણી જેવા થઈ ગયા છે. અત્યારે કિલો સાબુદાણા છે એને અંદાજિત ઉકળતા 10 થી 15 મિનિટ જેટલો ટાઈમ લાગશે. જે પ્રમાણે તમારે સાબુદાણાની ક્વોન્ટિટી વધારે હોય એ પ્રમાણે છે એ ટાઈમ લાગી શકે છે. બધા જ સાબુદાણા છે હું તમને બતાવું છું. આ રીતે એકદમ આવા પાણી જેવા થઈ જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ગેસ પર રાખવાનો છે. હજુ તમે જોઈ શકો છો કે આમાં ઘણા બધા સાબુદાણા છે એ સફેદ કલરના આપણને દેખાય છે. તો આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીને સાબુદાણાને સરસ બાફી લઈશું. મિત્રો તમે જોઈ શકો છો આપણા સાબુદાણા છે એ સરસ બધા જ ઓલમોસ્ટ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો આપણા સાબુદાણા છે એ બધા જ સરસ બફાઈ અને તૈયાર થઈ ગયા છે. અને આ બાજુ આપણા બટાકા છે એ પણ આપણે હવે જે સાબુદાણા છે એને ઢાંકી દઈશું. અને આ બાજુ આપણા જે બટાકા છે એ પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે થોડા ઠંડા પડે એટલે આપણે એની છાલ કાઢી અને એને છીણી અને એને સ્મેશ કરીને માવો તૈયાર કરી લઈશું. હવે આપણા બટાકા છે એ આ રીતે બફાઈ છાલ ઉતારી અને મેં છીણી અને સ્મેશ કરીને ટૂંકમાં તૈયાર રાખ્યા છે. અને આપણા આ બાજુ આપણા જે સાબુદાણા છે એ પણ તમે જોઈ શકો છો સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ જે બટાકાનું મિશ્રણ છે એમાં બધું એડ કરી દઈશું. અને હવે આ જે છે મિશ્રણ એને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું.
જ્યાં સુધી સાબુદાણા અને બટાકા સરસ રીતે એકરસ ન થઈ જાય ત્યાં સુધી આપણે વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી દઈશું. આ રીતે બધી બાજુથી વ્યવસ્થિત રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં ટેસ્ટ કરી લઈશું. જો આપણને મીઠું ઓછું લાગે કે ઉપરથી મરચું ઓછું લાગે તો આપણે આ સ્ટેજ પર એમાં એડ કરી દઈશું. તો મિત્રો, આપણું આ સાબુદાણા બટાકાનું ચકરી માટેનું મિશ્રણ છે એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ રીતનું જે મશીન આવે છે, તમે આને સેવ ઉપાડવાનું મશીન પણ કહો છો, તો આ રીતનું જે મશીન હોય એમાં આ જે સ્ટારવાળી ચકરી છે એનાથી આપણે સાબુદાણા બટાકાની ચકરી બનાવીશું. તો સૌ પ્રથમ એના પર આપણે ઓઇલ લગાવી દઈશું અને સંચામાં પણ આપણે સારી રીતે અંદરની બાજુ ઓઇલ લગાવી દઈશું, જેથી કરીને આપણું જે સાબુદાણા બટાકાનું મિશ્રણ છે એ અંદર ચીપકે નહીં. આ રીતે આપણે સંચાને ચકરી બનાવવા માટે રેડી કરી દઈશું. ચકરી છે આ ઉપરાંત તમે જે અમૂલ ગોલ્ડ અથવા અમૂલ બફેલો જે મિલ્કની જાડી થેલી આવે છે એના વડે પણ તમે પાડી શકો છો. એમાં તમે મિશ્રણ અંદર ભરી અને જે આપણે મહેંદીનો કોન હોય એ રીતે ખૂણા પરથી કટ કરી અને એના વડે પણ ચકરી પાડી શકો છો. અત્યારે આપણે મશીનથી ચકરી પાડીશું. તો હવે હું તમને આગળ ચકરી કઈ રીતે પાડવી એ બતાવું છું. હવે મિત્રો, આપણો જે આ સંચો છે એમાં આ રીતે આપણું જે સાબુદાણા બટાકાનું મિશ્રણ છે એને એક ચમચીની મદદથી ભરી લઈશું. આ રીતે આપણો સંચો છે એ ભરાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને બંધ કરી દઈશું. તો મિત્રો, આપણે આ રીતે છે એ સંચાની મદદથી ચકરી પાડીશું. આપણું મિશ્રણ છે અત્યારે થોડું ગરમ છે એટલે આ રીતે પડે છે. થોડું ઠંડુ થઈ જશે એટલે એની ચકલી સરસ રીતે બની શકશે. અને આ રીતે તમને જો ચકરી પાડતા ન ફાવે તો આ રીતે પણ તમે પાડી શકો છો. આ રીતે આપણે બધી જ ચકરી છે અને તડકામાં સરસ રીતે પાડી દઈશું. આ તમે ધાબા પર 2 દિવસ સુધી આને તમારે સૂકવવાની છે. ત્યારબાદ આપણી ચકરી છે એ બનીને તૈયાર થઈ જશે. મિત્રો, તમે જોઈ શકો છો આપણી જે સાબુદાણા બટાકાની વેફર્સ હતી એ બધી આ રીતે આપણે બનાવીને તૈયાર કરી દીધી છે. હવે આપણે એને 2 દિવસ તડકામાં સરસ રીતે સુકાવા દઈશું. એ સુકાઈને તૈયાર થઈ જશે પછી તળીને કેવી બની છે હું તમને બતાવીશ. મિત્રો, આપણી સાબુદાણા બટાકાની વેફર છે એ તડકામાં 2 દિવસ તડકામાં મેં સુકવી છે અને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતે હાથથી તોડતા એ સરસ રીતે તૂટી જાય છે. સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે હું તમને તળીને બતાવીશ કે કેવી બની છે. તો મિત્રો, આપણું તેલ છે એ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આ રીતે થોડી થોડી વેફર એડ કરી અને તળીશું. આ રીતે થોડી ગોલ્ડન થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું.
તો મિત્રો આપણું સાબુદાણા બટાકાની વેફર્સ છે સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પોચી અને આમ ક્રિસ્પી બહારથી જોતા એવી તૈયાર થઈ છે. આપણે એની ઉપર કાશ્મીરી લાલ મરચું છે થોડું આ રીતે સ્પ્રિંકલ, તમે એમને પણ ખાઈ શકો છો અને આ રીતે ઉપરથી થોડું કાશ્મીરી લાલ મરચું છે સ્પ્રિંકલ કરીને પણ ખાઈ શકો છો. તો મિત્રો તૈયાર છે આપણી સાબુદાણા બટાકાની વેફર્સ. તમને સાબુદાણા બટાકાની વેફર્સ કેવી લાગી એ તમે મને જરૂર જણાવજો. તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.